ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે આવેલા ભંડારી સમાજ હોલમાં કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપની દ્વારા કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે તે માટે શિષ્યવૃત્તિ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપની દ્વારા સરીગામ વિસ્તારની 32 શાળાઓમાં અભ્યાસ કરતી 64 જેટલી વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રી રમણભાઈ પાટકર ઉપરાંત જિલ્લા શિક્ષણાધિકારીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ સ્કૂલોમાં આડો પ્રાટનું વિતરણ પણ કરી, ત્રણ સ્કૂલો છે એના 600 બાળકોને દિવ્યાની કે લલ્લુભાઈ વાગલી ખુશી મણીલાલ ધોળી ભણવા પડશે બરાબર. હા, અને 5 અપૂટવાનું કેમ કેમનું બના દેવાનું ભણાવો બરાબર. बताना चाहूँगा कि मुरगप्पा ग्रुप की जो ये कोरोमंडल संस्था है जो कि यहाँ सरी गांव में जंतुनाशक दवाओं के मैन्युफैक्चरिंग में इंगेज है, तो हम एक तरीके से जंतुनाशक दवाएं बनाकर देश में कृषि उत्पादन को बढ़ाने का काम करते हैं और उसकी वजह से जो खाद्यान्न में भारत की सक्षमता है उसको बढ़ाते हैं और कहीं ना कहीं देश के और विश्व के कल्याण के लिए कार्य करते हैं. इसके अलावा यह ग्रुप जो है ये बहुत ही भारतीय संस्कृति से प्रभावित और उसका अग्रणी उसको पालन करने वाला, उनकी वैल्यूज़ को जीने वाला है. हम बहुत ही प्रेरित हैं प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के आह्वान कि बेटी बचाओ बेटी पढ़ाओ, उससे प्रभावित होकर और उससे प्रेरणा लेते हुए ये हमारा छोटा सा योगदान है देश में जो बालिकाओं की शिक्षा है उसको आगे बढ़ावा देने के लिए, अपने समाज के उत्थान के लिए. जो आसपास सरीग्राम और एरिया है इसके तहत उमरगाँव के 32 जो गवर्नमेंट स्कूल्स हैं उनमें हमने 8th और 9th क्लास की फर्स्ट और सेकंड जो लेवल पे छात्राएं आई बालिकाएं उनको चूज़ किया और टोटल हमने 32 स्कूल्स की 64 छात्राओं को ये छात्रवृत्ति प्रदान करी है. हमारा उद्देश्य है कि एक अगर हम एक बालक को पढ़ाते हैं और उस पर उसका शिक्षण का जो कार्य वो है वहन करते हैं तो उससे केवल वो शिक्षक वो बालक जो है वो शिक्षित होता है, लेकिन अगर आप एक बालिका को पढ़ाते हैं तो बालिका से पूरा फैमिली गवर्न होता है, उससे वो अच्छे संस्कार अपने आगे चलकर अपने पीढ़ी को देती है और पूरी की पूरी एक पीढ़ी का उत्थान होता है. इसके तहत हम लोगों ने 64 बालिकाएँ ली और जो फर्स्ट इस जो जिनकी रैंक आई उनको 5,000 रुपये की छात्रवृत्ति दी है और जो सेकंड रैंक आई उनको 3,000 की छात्रवृत्ति दी है. શિક્ષણ માટે ઉપસ્થિત થયેલા બંને જેતલબેન અને જ્યોતિબેન, દિલ્હી ગામના સરપંચ અને શ્રી દોલતભાઈ, અહીંયા ઉપસ્થિત રહેલા સરી ગામના સરપંચશ્રી, ભાજી ગુજરાતના સરપંચશ્રી, બિલિયાના સરપંચશ્રી, મિત્રો આજનો કાર્યક્રમ મારા દ્રષ્ટિએ ખૂબ જ સારો છે અને સારો છે આ શબ્દ એટલા માટે પ્રયોગ કરું છું કે અહીંયા જે આવેલા છે પહેલી વખતે આ કાર્યક્રમમાં આવતા હોય છે. આપણે સૌ જાણે છે કે અહીંયાના લોકોને કેટલી માનસિક એવી પણ થઈ છે કે કંપની આવે એટલે બધું ખરાબ કરી ગયા, પણ અમે એવું પણ માને છે કંપની આવે એટલે તમારા ઉપર ડેવલપ થયો છે. હું તો ધરોપુરની અંદર
ઘરને ટાંકે માંડીને રોજગારી મેળવવા માટે આજુબાજુ શહેરમાં જાય છે. તે પરિસ્થિતિ અવગણ કામે હોય. આ કંપનીએ ભૂતકાળની અંદર પહેલી ઉદ્યોગિક બાબત આપવા માટે સરીગામની અંદર એમણે પૈસા ભર્યા. 1955માં સંપૂર્ણ ઉદ્યોગિક પાર મળે એવી વ્યવસ્થા એમણે પેરિયર તાલુકાની અંદર કરી આપી હતી. ત્યારબાદ આપણે સૌ જાણે છે કે આપણા ઉમરગામ તાલુકાની અંદર આર્ટ્સ કોમર્સ અને સાયન્સ કોલેજ ચાલે છે. આ કોલેજની અંદર સાયન્સ કોલેજમાં જે પ્રયોગશાળા કરવી જોઈએ, સરકારે મંજૂરી મેળવી, સરકારે આપી એના અધ્યાપકો પગાર પણ મેં 2 વર્ષ સુધી મેં ચૂકેલો. પણ પ્રયોગશાળા જો નહીં હોય તો બાળકો ભણી શકે નહીં. એટલે મેં એમના ડાયરેક્ટરોને વિનંતી કરી, ભાઈ અમારા પ્રયત્નથી કોલેજ તો લાવ્યા પણ સરકારનું બજેટ મંજૂર થાય, ત્યાંથી સેક્શન ઓર્ડર મળે પછી ઘણા બધા પૈસા ખર્ચા થતા હોય છે. એવું એ પહેલા તમે જરા કહી આપો તો એમણે આ આપણું સાયન્સ લેબોરેટરી કોલેજમાં એમાં પણ કમસે કમ 16 લાખ રૂપિયા જેટલી બાપર રકમ ખર્ચી અને આખો લેબ સાયન્સ લેબ આપણને કોલેજની અંદર આ કંપનીએ